મારું નામ ચૌધરી સતીશભાઈ છે। મારું વતન છે અરવલ્લી જિલ્લો ભિલોડા તાલુકો। ઓલરેડી મારા પપ્પાની ઉંમર 60 વર્ષ હતી। એમને બંને પગ ઘૂંટણની બહુ તકલીફ હતી। એ પોતે બિલકુલ ચાલી નહોતા શકતા। એ વિથિન 50 મીટર ચાલે તો બેસી જતા, રડવા લાગ્યું, દુખાવાની ગોળીઓ બહુ લેતા। પછી અમને વાયા મીડિયા સમાચાર મળે ડીસાની અંદર જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં મેહુલભાઈ મોડ સાહેબની હોસ્પિટલ સારી છે। તો અમે વિચાર કર્યો કે પ્રયત્ન કરીએ। પ્રયત્ન કરવામાં કંઈ વાંધો નથી। અહીંયા આવ્યા, સાહેબનો રિસ્પોન્સ સારો મળ્યો। અમે બતાવ્યા એ દિવસ જ રોકાઈ ગયા અને અમે બંને પગની ઘૂંટણનું ઓપરેશન કરાવ્યું। એક ઓપરેશન કરાવ્યા પછી બીજું 4 દિવસ પછી કરાવ્યું। લગભગ અમે અઠવાડિયું હોસ્પિટલમાં રહ્યા, સરસ રહ્યું। એટલે હાલ અમે લાકડી જતા રહ્યા, કારણ કે ત્યાં જોબ ચાલુ છે ત્યારે। ત્યાં ગયા પછી પણ પપ્પાને ચાલવાનું બિલકુલ સારું થઈ ગયું। રોજનું લગભગ ઓગણાની અંદર 1000 ચોરસ ફૂટનું આપણું છે। લગભગ દિવસના 25 કોટા તો મારે છે, 5-5 કરીને તબક્કાવાઈ। અને અત્યારે ઘણું સારું છે। અને પહેલું શું થતું, રાત પડે કે દુખાવાની ગોળી આપો, પણ એ પણ બંધ થઈ ગઈ છે। એ પણ અમારા માટે બહુ સારામાં સારું પોઈન્ટ છે। ને કહું દુખાવો તો થયો પણ કિડની બગાડો, એ પણ અમારે કિડની બચી, એ બહુ મોટું સારું છે। અને ડીસાની અંદર આશીર્વાદ હોસ્પિટલમાં મેહુલભાઈ મોડ સાહેબે બહુ સારું કામ છે। એટલે અમારા ઓપરેશન કરવાની મેં ઈચ્છા એક અમદાવાદ કરાવીએ, પણ અહીંયા કરાવ્યું તો અમને ઘણું સારું રિઝલ્ટ મળ્યું અને ઘણું બધું સારું છે। ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર।